नमस्कार भारत विद्यार्थी मित्रों, आज आप धोरण चार जो विषय अंग्रेजी आज आप एक्शन वर्ड एटले क्रिया दर्शाता शब्द विषय अभ्यास करीशुं। हवे स्वपोथीमां पेज नंबर 23 एटले के पेज नंबर 23 उपर तमने एक्शन वर्ड आपेला छे अने तेना विशे थोड़ा वाक्य लखेला छे, एना नियम लखेला छे। सौ प्रथम जोईए कि आई एम डांसिंग, હું નાચી રહી છું અથવા હું નાચી રહ્યો છું। હવે આમાંથી એક્શન વર્બ જો છે તો કે ડાન્સ, પણ પાછળ જ્યારે આઈંગી લગાડવામાં આવે તો એ શું છે તો કે ક્રિયા દર્શાવતો શબ્દ થઈ ગયો। એ ચાલુ વર્તમાન કાળની ક્રિયા દર્શાવતો શબ્દ, એટલે કે જે ક્રિયા હજુ ચાલુ છે। ડાન્સિંગ, આઈ એમ ડાન્સિંગ, હું નાચી રહ્યો છું અથવા હું નાચી રહી છું। ક્રિયા એવી છે તો કે હજુ ચાલુ છે। હવે તમે જોઈએ, તમને પેલા આપેલું છે કે બોલતી વેળાએ જે ક્રિયા ચાલુ છે અથવા જે ક્રિયા થઈ રહી છે, શું કહે છે? બોલતી વેળાએ જે ક્રિયા ચાલુ છે અથવા જે ક્રિયા થઈ રહી છે તે દર્શાવવા માટે ક્રિયાપદ, ક્રિયાપદ શું છે તો કે એમ ઇઝ આર સાથે એક્શન વર્ડ પ્લસ આઈએનજી વપરાય છે। હવે ક્રિયાપદ એમ ઇઝ આર સાથે એક્શન વર્ડ અને પ્લસ આઈએનજી વપરાય છે। હવે જો તમને ઉદાહરણ આપેલું છે, ઈટ, ઈટ એટલે તો કે ખાવું, અને એની સાથે આઈએનજી પ્લસ કરી દઈ તો શું થશે? ઈટિંગ, એટલે કે એક્શન વર્ડ ચાલુ વર્તમાન કાળના રૂપમાં એ ફેરવાઈ જશે। એટલે કે ક્રિયા કેવી છે? ચાલુ, ઈટિંગ એટલે કે ખાઈ રહી છું અથવા ખાઈ રહ્યો છું। ખાવાની ક્રિયા કેવી છે તો કે હજુ ચાલુ છે અથવા ક્રિયા થઈ રહી છે। ખાવાની ક્રિયા ચાલુ છે અથવા તે ક્રિયા થઈ રહી છે। હવે તમે હજી ઉદાહરણ આપેલું છે, તેમાં રાજ ઇઝ ઈટિંગ અ બનાના। રાજ તો કે છોકરાનું નામ છે, ઇઝ એટલે છે, ઈટિંગ એટલે ખાઈ રહ્યો, બનાના એટલે કેળું। રાજ ઇઝ ઈટિંગ અ બનાના, રાજ કેળું ખાઈ રહ્યો છે। શું કહે છે કે ખાઈ રહ્યો છે, એમ નથી કીધું કે તેને કેળું ખાઈ લીધું અથવા ખાશે, પણ શું છે તો કે ક્રિયા હજુ ચાલુ છે, રાજ કેળું ખાઈ રહ્યો છે। એવી રીતે તમારે જે એક્શન વર્ડ છે એટલે કે ક્રિયા દર્શાવતા શબ્દો છે તેની પાછળ તમે જ્યારે આઈએનજી મૂકો છો ત્યારે સમજો કે તે ક્રિયા થઈ રહી છે અથવા ચાલુ છે। હવે જોઈએ અહીં આપેલા ઉદાહરણોનો અભ્યાસ કરવાનો છે આપણે। તમને સ્વાગતમાં અલગ અલગ ઉદાહરણો આપેલા છે, તેમાં પહેલું જોઈએ આઈ એમ પ્લે, આઈ એટલે આઈ એમ એટલે હું છું, પ્લે એટલે પ્લે એટલે તો કે રમું, આઈ એમ પ્લે, પ્લે એટલે તો કે રમું, તો શું થશે આનું ગુજરાતી? હું રમી રહી છું અથવા હું રમી રહ્યો છું। ક્રિયા કેવી દર્શાવી છે તો કે ચાલુ, એમ નથી કીધું કે મેં રમી લીધું અથવા હું રમી તો, પણ શું કીધું છે? આઈ એમ પ્લે, હું રમી રહ્યો છું અથવા હું રમી રહી છું। ક્રિયા ચાલુ છે, જ્યારે તમે એક્શન વર્ડ એટલે કે ક્રિયા દર્શાવતા શબ્દની પાછળ આઈએનજી ઉમેરો છો ત્યારે ક્રિયા કેવી દર્શાવવામાં આવે છે? ચાલુ, એ ક્રિયા હજુ ચાલુ છે એવું દર્શાવવામાં આવે છે। યુ આર પ્લે, શું થશે એનું ગુજરાતી? યુ એટલે તું, આર એટલે છો અથવા છે, પ્લેઇંગ તું રમી રહ્યો છે અથવા તું રમી રહી છે। હી ઇઝ પ્લેઇંગ, હી તો હી કોના માટે વપરાય છે? કોઈ છોકરા અથવા કોઈ પુરુષ માટે, હી એટલે તે। હવે શું થશે એનું ગુજરાતી? તે રમી રહ્યો છે, શું કીધું છે? હી ઇઝ પ્લેઇંગ, તે રમી
रह्यो छे। She is playing। सी कोना माटे वपराय तो कि कोई स्त्री अथवा कोई छोकरी माटे। She is playing। ते रमी रही छे। It is playing। अबे it तो कि कोई पण प्राणी माटे it वपराय छे। तो શું થશે એનું ગુજરાતી? તે રમી રહ્યું છે। હવે કોઈ ગલુડી હોય એટલે કે ડોગ હોય તો આપણે શું કહી? કે કૂતરો રમી રહ્યો છે। શું કહી આપણે? તો કે તે રમી રહ્યું છે। હવે એમ તો ન કહેવાય કે ગલુડી રમી રહ્યો છે અથવા રમી રહી છે। શું થાય એનું ગુજરાતી? તો કે તે રમી રહ્યું છે। હવે તેમાં જોઈએ તમે અમુક નિયમો આપેલા છે। અમુક એક્શન વર્ડના અંતે આઈએનજી મૂકવામાં આવે છે। હવે તમે જોઈ શકો છો ત્યાં એક પેલો એક્શન વર્ડ છે સ્ટેન્ડ। સ્ટેન્ડ એટલે કે ઊભું રહેવું। હવે સ્ટેન્ડ નું શું થઈ જશે? પાછળ આઈએનજી મૂકીએ એટલે તો કે સ્ટેન્ડિંગ। હી ઇઝ સ્ટેન્ડિંગ, તે ઊભો રહ્યો છે અથવા તે ઊભી છે। પછી ટોક, ટોક એટલે તો કે વાતો કરવી, પણ એને પાછળ જ્યારે આપણે આઈએનજી મૂકીએ છીએ ત્યારે શું થઈ જશે? ટોકિંગ, એટલે કે તે વાતો કરી રહી છે અથવા તે વાતો કરી રહ્યો છે। ક્રિયા કેવી દર્શાવવામાં આવે છે? ચાલવું। જ્યારે તમે કોઈ પણ એક્શન વર્ડની પાછળ આઈએનજી મૂકો છો ત્યારે તે ક્રિયા ચાલવું દર્શાવવામાં આવે છે। તે ક્રિયા થઈ રહી છે અથવા તે ક્રિયા ચાલુ છે। તેના પછી ઈટિંગ, જેમ આપણે પહેલા જોયું એ પ્રમાણે ઈટિંગ એટલે કે ખાઈ રહ્યો છે અથવા ખાઈ રહી છે। હવે તેનો બીજો નિયમ જોઈ કે અમુક એક્શન વર્ડનો છેલ્લો અક્ષર વેવડાવી આઈએનજી મૂકવામાં આવે છે। શું છે આમાં? તો કે અમુક એક્શન વર્ડ છે એનો જે છેલ્લો અક્ષર છે એને વેવડાવવા એટલે કે ડબલ કરી નાખવામાં આવે છે અને પછી આઈએનજી મૂકવામાં આવે છે। હવે જોઈએ તો એક્શન વર્ડમાં એનો નિયમ આ પ્રમાણે છે કે છેલ્લો અક્ષર કેવડાય, પણ ક્યારે? કે જ્યારે તેનો છેલ્લો અક્ષર હોય એ વ્યંજન હોય અને તેની આગળનો અક્ષર સ્વર હોય ત્યારે જે છેલ્લો અક્ષર છે એને ડબલ કરી નાખવામાં આવે છે। જેમ કે અહીંયા સિફ્ટ છે, શું કીધું? કે છેલ્લો અક્ષર બેવડાવવામાં આવે છે, પણ ક્યારે? કે જ્યારે એ અક્ષર છેલ્લો અક્ષર હોય વ્યંજન હોય અને એની આગળનો અક્ષર સ્વર હોય ત્યારે જે છેલ્લો અક્ષર છે એને બેવડાવવા એટલે કે ડબલ કરી નાખવામાં આવે છે પછી એને આઈએનજી લગાડવામાં આવે છે। તો તમે જોઈ શકો છો કે ટીટ, ટીટ લખેલું છે, ટીટ એટલે દેખવું, તો કે તેનો છેલ્લો અક્ષર છે વ્યંજન છે અને એની પછીનો અક્ષર છે એટલે કે એનો આગળનો અક્ષર છે સ્વર છે, એટલે કે જે ટી છે એને શું કરી નાખવાનો આપણે? ડબલ થઈ ગયું અને પછી આઈએનજી લગાડવામાં આવે છે। એ રીતે સ્કીપ, સ્કીપ એટલે તો કે દોરડા કૂદવા। હવે સ્કીપમાં જો કે પી છે એ વ્યંજન છે અને એની આગળ કયો શબ્દ છે? તો કે સ્વર આપેલો છે, એટલે જ્યારે પી છે એને આપણે શું કરશું? બેવડાવી નાખવાનો છે એટલે કે એને ડબલ કરી નાખવાના છે, એટલે શું થઈ જશે? સ્કીપિંગ, સી સ્કીપિંગ, તે દોરડા કૂદી રહી છે। સ્વિમ, સ્વિમ એટલે તો કે તરવું, છેલ્લો અક્ષર વ્યંજન છે એની આગળનો અક્ષર શું છે? સ્વર, જેમ નિયમમાં જોયું એ પ્રમાણે કે છેલ્લો અક્ષર વ્યંજન હોય એની આગળનો અક્ષર જ્યારે સ્વર હોય ત્યારે તે છેલ્લો અક્ષર બેવડાઈ જાય છે એટલે કે ડબલ થઈ જાય છે। સ્વિમિંગ એટલે કે તરવું, તો હી ઇઝ સ્વિમિંગ, તે તરી રહ્યો છે। ક્રિયા કેવી છે? તો કે ચાલુ દર્શાવવામાં આવે છે। પછી રન, RUN, છેલ્લો અક્ષર વ્યંજન છે, છેલ્લા અક્ષરની આગળનો અક્ષર સ્વર છે, તો છેલ્લા અક્ષર આપણે શું કરી નાખવાનું છે? ડબલ। રનિંગ, RUN, RUNNING, રનિંગ એટલે દોડવું, તો હી ઇઝ રનિંગ, તે દોડી રહ્યો છે। પછી ક્લેપ, છેલ્લો અક્ષર વ્યંજન એની આગળનો અક્ષર સ્વર, છેલ્લો અક્ષર શું થઈ જશે?
તેના પછી જોઈએ તો કે ત્રીજો નિયમ આપેલો છે આપણને કે જે એક્શન વર્ડના અંતે ઈ હોય તો તે ઈ કાઢી તેની જગ્યાએ આઈએનજી મૂકવામાં આવે છે. હવે આ સૌથી સિમ્પલ છે. જોઈએ કે જે એક્શન વર્ડમાં તમને છેલ્લે અક્ષર ઈ આપેલો હોય, સ્પેલિંગની છેલ્લે જે ઈ આપેલો હોય તો તે ઈ કાઢી નાખવાનો છે અને તેની જગ્યાએ શું મૂકી દેવાનું છે? ડાયરેક્ટ આઈએનજી. કોઈ પણ જાતનો ફેરફાર બીજો કરવાનો નથી. ખાલી જોવાનું છે કે એક્શન વર્ડમાં તમને જ્યાં ઈ આપેલો હોય તો તે ઈ કાઢી નાખવાનો છે અને તેની જગ્યાએ આઈએનજી મૂકવાનું છે. જેમ કે જો આમાં રાઈટ છે, રાઈટ એમાં તમને છેલ્લે ઈ આપેલો છે તો શું કરવાનું? એ ઈ ને કાઢી નાખવાનું છે. ઈ કાઢી તરત શું લગાડી દેવાનું પાછળ? આપણે આઈએનજી. એવી રીતે કમ, કમમાં શું છે? તમે છેલ્લે તમને ઈ આપેલો છે, શું કરવાનું છે? તે ઈ ને કાઢી નાખવાનું છે. પછી તો કે આઈએનજી લગાડી દેવાનું છે. એવી રીતે મેક છે, ડાન્સ છે, ક્લોઝ છે, જેની પાછળ તમને ઈ આપેલો હોય તો તે ઈ કાઢી નાખવાનો છે અને તેની પાછળ કોઈ પણ જાતનો ફેરફાર કર્યા વગર આઈએનજી લગાડી દેવાનો છે. એ રીતે આ નિયમમાં જોયું કે છેલ્લો અક્ષર વ્યંજન હોય, એની આગળનો અક્ષર સ્વર હોય તો છેલ્લા અક્ષરને શું કરી નાખવાનું છે? ડબલ એટલે કે બે ઉડાવી નાખવાનું છે અને પછી આઈએનજી લગાડવાનું છે. અને ઘણા એવા એક્શન વર્ડો છે કે જેમાં કોઈ પણ જાતનો ફેરફાર કર્યા વગર ડાયરેક્ટ આઈએનજી મૂકી દેવામાં આવે છે. હવે તમને સ્વાકૃતિમાં પેજ નંબર 23 ઉપર આ આપેલું છે તો તમારે શું કરવાનું છે? CW માં લખવાનું છે, એક્શન વર્ડ પાકા કરવાના છે અને તેના નિયમો યાદ રાખવાના છે. અસ્તુ.